નમસ્કાર વિદ્યાર્થીઓ, આજે આપણે મનોવિજ્ઞાનમાં વિજ્ઞાન તરીકે ચેપ્ટર નંબર 6 સ્મરણ અને વિસ્મરણ વિશે આગળ અભ્યાસ કરશું. આગળ આપણે વિડીયો અભ્યાસ કરી ગયા, પણ આજે આ વિડીયોમાં આપણે વિસ્મરણ અર્થ અને તેના નિર્ધારણ શું થાય. અગાઉના વિડીયોમાં આપણે સ્મરણ વિશે વાત કરી, યાદશક્તિ કેવી રીતે વિકસે, કેવી રીતે યાદ રહે, ટૂંકા ગાળાની લાંબા ગાળાની જે સ્મૃતિ છે, સ્મરણ કરીએ છીએ, યાદ રહીએ, કેવી રીતે યાદ રહીએ, કે રીતે ઘટે સ્મરણ. તો હવે આપણે વિસ્મરણ એટલે ભૂલી જવું. આપણે ઘણી વસ્તુ એવી છે, પાંચ વસ્તુ આપણે બજારમાં જાતા હોય એટલે કીધી હોય તો એમાં ચારે જવા છે, એટલે એ વસ્તુ વિસ્મરણ થઈ જાય. તો એ વિસ્મરણનો અર્થ અને તેના નિર્ધારકો વિશે આજે આ વિડીયોમાં જોશું. તો હવે એનો અર્થ જોઈએ તો વિસ્મરણ એ સ્મૃતિનું નિષેધક અંગ છે. નિષેધક એટલે કે ભૂલી જવું, નકારાત્મક, નેગેટિવ છે, નેગેટિવ અંગ છે. ગોલ્ડ આર્ડ વિસ્મરણને નિષેધક સ્મૃતિ તરીકે ઓળખાવે છે. ગોલ્ડાર્ડ નામના મનોવૈજ્ઞાનિક છે એ વિસ્મરણને એટલે ભૂલી જવાને એક નિષેધક એટલે નકારાત્મક સ્મૃતિ તરીકે ઓળખાવે છે. જ્યારે પણ આપણે કોઈ માહિતી શીખ્યા હોઈએ અને પછી જયારે તે માહિતીનું પુનરાવહન કરીએ તો તે પૂર્ણ સ્વરૂપમાં ન થાય ત્યારે પ્રક્રિયાને વિસ્મરણ થાય. દાખલા તરીકે મેં તમને કીધું આ વિડીયોમાં આપણે આ સમજાય, વિડીયો યાદ ન હોય એના વિશે જે પોઈન્ટ યાદ ન હોય, પોઈન્ટ વિશે શું આવે છે, વિસ્મરણ વિશે એનો અર્થ શું છે એ આપણે બધું ભૂલી જઈએ ત્યારે એ વિસ્મરણનો અર્થ છે એમ સમજ ભૂલી જઈ એને આપણે વિસ્મરણ કહેવાઈએ છીએ. મોટા ભાગના લોકો વિસ્મરણને એક સાપ ગણે છે, એક પ્રકારનો સાપ આપણે મેળવ્યો, એક પ્રકારનો સાપ એટલે એક પ્રકારનું આપણે એમાં સાબિતી નથી ધરાવતા કે આપણે આ યાદ છે હું કહી શકું, એક પ્રકારનો આપણે સાપ છે. પરંતુ ખરા અર્થમાં જોઈએ તો વિસ્મરણ એ એક વરદાન પણ છે, વરદાન પણ છે. આપણા જીવનમાં બનેલી દુઃખદ બાબતો આપણાને રોજે રોજ યાદ જ રહેતી હોય તો આપણું જીવન કેટલું દુઃખદ હોય પ્રશ્ન થાય છે કે આપણે આપણા જીવનમાં જેટલી દુઃખદ ઘટનાઓ બનતી હોય એ સતત ને સતત આપણા મગજમાં ક્રિએટિવ રહે, સતત સંવેદનશીલ રહે તો આપણને કેવું દુઃખ થાય એમ આ વિસ્મરણ છે ને એ ભગવાને આપણને જે સ્મરણ શક્તિ આપી એ વિસ્મરણ શક્તિ પણ આપી. અમુક ટાઈમે આપણે ભૂલી જવું પડે અને ભૂલી જઈએ પણ છીએ એટલે એનું દુઃખ ઓછું થઈ જાય છે. એટલે આપણે એ વિસ્મરણની વ્યાખ્યા જોઈએ તો વિસ્મરણ એટલે વિસ્મરણ એ એક નિષ્ક્રિય માનસિક પ્રક્રિયા છે, એક નિષ્ક્રિય માનસિક પ્રક્રિયા છે. આવું કોણે કીધું તો હેપિંગ બોસ આના મનો મનોવિજ્ઞાની હેપિંગ બોસ નામના મનોવિજ્ઞાનીએ એમ કીધું કે વિસ્મરણ એ એક નિષ્ક્રિય માનસિક પ્રક્રિયા છે એવું કીધું. જ્યારે બીજા ત્રણ ચાર મનોવૈજ્ઞાનિકો એવા છે કે જેને મનોવિજ્ઞાનની વિસ્મરણની જે એક પ્રક્રિયા છે એ પ્રક્રિયાને દર્શાવી એવી રીતે છે કે જેથી કરીને કે વિસ્મરણ એ એક નિષ્ક્રિય માનસિક પ્રક્રિયા નથી એમ દર્શાવે છે. તો હવે આપણે વિગતવાર જોઈએ આ વ્યાખ્યા કઈ રીતે અનુસરે છે. તો વિસ્મરણ એ નિષ્ક્રિય માનસિક પ્રક્રિયા નથી, પરંતુ એક સક્રિય માનસિક પ્રક્રિયા છે, પરંતુ એ
છે એવું મેટાને કીધું પેલો નંબર છે મેટા ત્યારબાદ મૂળ મૂળ ત્યારબાદ જેમ કે चार मनोवैज्ञानिको एवा छे के जेने विश्वने निष्क्रिय प्रक्रिया मानसिक प्रक्रिया नथी परंतु ते सक्रिय प्रक्रिया छे एवुं कीधुं ज्यारे हेमिंगवे कीधुं विश्वने निष्क्रिय मानसिक प्रक्रिया छे निष्क्रिय एटले कोने कहेवाय के जे सक्रिय नथी ते मगजमां टूंकमां एक सक्रिय नथी परंतु हकीकतमां तमे विचारो तो आपणे कोनी साथे सहमत थईए આપણે નીચેના ચાર છે એની સાથે સહમત થઈ શકીએ કારણ કે ભૂલી જવું એક પ્રક્રિયા છે એક માનસિક પ્રક્રિયા થતી રહે છે ભૂલી જવું એટલે કે એક નિષ્ક્રિય પ્રક્રિયા નથી પરંતુ માનસિક પ્રક્રિયા છે પરંતુ આપણે બધા યાદ રાખશો તો પરીક્ષામાં આપણે એવું પૂછાય કે વિશ્વને નિષ્ક્રિય માનસિક પ્રક્રિયા છે એવું ક્યાં નીચેનાથી મનોવૈજ્ઞાનિકે કહ્યું તો ત્યાં એબિંગ હોસ યાદ રાખો સક્રિય છે એવું ચારે કીધું પરંતુ નિષ્ક્રિય છે એવું એ નામમાં એક યાદ રાખજો એબીસીડીનો એ એટલે કે એ બિંદુ હોસ એ યાદ રાખો જેને નિષ્ક્રિય કીધો બાકી બધા સક્રિય હોય એટલે આપણે યાદ રાખી દે વ્યાખ્યા ત્યારબાદ વિસ્મરણના નિર્ધારકો વિશે આપણે આગળ અભ્યાસ કરી તો વિસ્મરણ विस्मरण ना निर्धारक निर्धारक कोने कहेवाय एनो विगतवार अभ्यास करिए तो विस्मरण ना निर्धारक एटले के विस्मरण नो दर खूब ज झड़पी होय छे 20 मिनिट में केवल 58% याद रहे छे अने 1 कलाक में मात्र 44% याद रहे छे एक दिवस बाद 80% याद रहे छे 6 दिवस बाद 25% याद रहे छे अने 31मा दिवसे मात्र 21% याद रहे छे आम आपने जे काही माहिती शीख्या होय ते संपूर्ण रीते भूली जता नथी कोई प्रसंग आपणे नजर समक्ष बनी गयो तो अमुक 2 वर्ष फूल याद रही वधु याद रहे 5 वर्ष थाय 10 वर्ष थाय 20 वर्ष थाय आपणे 50 वर्षना थई અને 30 વર્ષ પહેલાનો જે કોઈ ઘટના હોય એ આપણે માત્ર 21% જ યાદ આવું બનતું હોય છે કારણ કે ઘણી વખત આપણે વર્ણન કરીએ તો વર્ણનમાં ભૂલી જતા ત્યાં ત્યાં આમ ગયા આમ ત્યાં આમ ગયા ત્યારે ઘટના સામ સામે આવી ઘટના બની ઘટના બન્યા પછી આ આમ હતો આ તેમ હતો એવું તાદશ રીતે વર્ણન કરીએ ચિત્રાંકન રીતે મગજમાં અંકિત કરી તેમાં 21% યાદ રહે એવું મનોવૈજ્ઞાનિકો મનોવિજ્ઞાનમાં કહે છે સરસ સાચું છે બરોબર છે એટલે આવું આપણે પણ બનતું હોય છે ત્યારબાદ વિસ્મરણ માટે અનેક કારણો જવાબદાર છે એટલે કે આપણે ભૂલી જઈએ ને એના માટે ઘણા કારણો જવાબદાર હોય છે એ કયા કારણો જવાબદાર હોય તો તેમાં સંકેતાંકન નિષ્ફળતા કોઈ સંકેત આપણે મળતો ન હોય ત્યારે દાખલા તરીકે ચિત્ર સ્પષ્ટ ન થતું હોય કોઈ કે કીધેલી વાત હોય આપણે જ્યારે રજૂ કરી ત્યારે આપણે ઘણું બધું ભૂલી જતા હોય છે ચિંતા સંકેત તાંકણ સંકેતનો આંકણ કરવામાં નિષ્ફળતા મળતી હોય ત્યારબાદ દઢીકરણની નિષ્ફળતા દઢીકરણ ન કરી શકતા હોય ત્યારે ક્ષય અવરોધ પ્રેરિત પ્રેરિત વિસ્મરણ અને પુનઃ પ્રાપ્તિની નિષ્ફળતા એ મુખ્ય છે એટલે કે વિસ્મરણના નિર્ધારકો આવા છે ત્યારબાદ પહેલા નંબરનું જોઈએ તો સંકેતાંકન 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 ની નિષ્ફળતા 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 હવે તો સંકેતનું માંકન થતું ન હોય તેવી નિષ્ફળતા કેવી રીતે બને છે તો જોઈએ તો રોજબરોજના જીવનમાં આપણે અસંખ્ય બાબતોના
સંપર્કમાં આવીએ છીએ. રોજબરોજ આપણે ઘણી બધી ઘટનાઓ લખીએ એમાં આપણે ઘણા બધા જીવનમાં આપણે અસંખ્ય ભક્તોનો સંપર્ક થતો હોય છે, સંપર્કમાં આવીએ છીએ. પરંતુ આશ્ચર્યની બાબત એ છે કે તેમાંથી આપણને થોડી ઘણી બાબતોનું જે સંકેત હોય છે, હજારો વખત જોયેલી વસ્તુ પણ સહેલાઈથી યાદ કરી શકતા નથી. યાદ રાખજો, હજારો વખત જોયેલી વસ્તુ પણ સહેલાઈથી યાદ રાખી શકતા નથી. એનો મતલબ એવો થયો કે પુનઃ એનું નિરીક્ષણ કરવું જરૂરી છે. તો વિદ્યાર્થી મિત્રો, એટલું યાદ રાખજો કે જયારે સ્મરણ અને વિસ્મરણની વ્યાખ્યા આવે, એ વ્યાખ્યા ઉપરથી એના ફટકો, એના ઉદ્દેશો, એના લક્ષણો, એ બધું ખાલી માત્ર યાદ રાખો ને એટલે તમારા મનોવિજ્ઞાનમાં ઓટોમેટિક પાસ થઈ જાવ. પરંતુ આપણે કઈ વસ્તુ જોતા નથી અને આપણે યાદ રહેતું નથી, એને આપણે વિસ્મરણ સમજીએ છીએ. બરોબર, એટલે યાદ કરવું ફરી વાર જોઈ જરૂરી છે. આ માટે આપણા માનસપટ પર ઉપર જરૂરી સંકેત આપવાની પૂરતી નિષ્ફળતા જવાબદાર છે એમ માનવું જ રહ્યું. એટલે આપણે આમ છે માની લઈએ કે તમે ભૂલી ગયા, અમને વિસ્મરણ થઈ ગયું. પરંતુ અમેરિકન મનોવૈજ્ઞાનિક છે અને નિક્સન અને એડમ્સ, એને 1979માં આ અંગે એક સુંદર પ્રયોગ રજૂ કર્યો હતો. તેમણે મોટી સંખ્યામાં પ્રયોગ પાત્રને પેની, એટલે અમેરિકાનું એક નાણું છે, પેની દોરવાનું કહેવામાં આવ્યું. તેમણે મોટી સંખ્યામાં પ્રયોગ પાત્રો, અને જે પ્રયોગ પાત્ર હોય વિદ્યાર્થી હોય એને એ વૈજ્ઞાનિક નિક્સન અને એડમ્સે પ્રયોગ પાત્રને પેની નામનું એક અમેરિકન નાણું દોરવાનું કહેવામાં આવ્યું. ત્યારે તેને પેની તો હજારો વખત જોયો. દાખલા તરીકે આજના જમાનામાં આપણે રૂપિયો, ભારતમાં રૂપિયા ચલણ છે, રૂપિયો અને નોટો જુદી જુદી દોરવાનું કહે હજારો વખત આપણે જોયું હોય, છતાં બહુ ઓછા લોકો પેનીનું ચિત્ર દોરી શક્યા. અમેરિકાના લોકો પેનીનો ઉપયોગ કરતા હોય, દાખલા તરીકે આપણા રૂપિયાનો ઉપયોગ કરતા હોય છે, તો રૂપિયો દોરવાનું કીધું હોય ને તો રૂપિયામાં આપણે સિંહોની આકૃતિ, સત્યમેવ જયતે અને અશોક ચક્ર અને બધું દોરેલું તે આપણે પણ પૂરેપૂરું આપણે નિહાળતા હોય જોઈએ છીએ, છતાં પણ દોરી શકતા નથી. આનાથી આગળ પેનીના ખોટા ચિત્રની આગળ સાચું ચિત્ર મૂકવામાં આવ્યું તો પણ બહુ ઓછા લોકો ઓળખી શક્યા. આમ પેનીનું સંકેત આગળ પૂરતા પ્રમાણમાં થયેલું ન હોવાથી પેનીનું સાચું ચિત્ર દોરી શકાયું ન હતું. આમ તેનું મુખ્ય કારણ સંકેતકની નિષ્ફળતા જેવું હતું. એ જ પ્રમાણે આપણામાંથી બહુ ઓછા લોકોને ખબર હશે કે આપણી ચલણી નોટમાં કેટલી ભાષા માં ચલણનું નામ લખેલું હોય છે. ભલે હજારો વખત આપણા હાથમાં નોટ કે નોટોના બંડલ આવ્યા હોય, છતાં પણ આપણે ભૂલી જતા હોય, કોઈ કે 21, કોઈ કે 22, કોઈ કે 13, કોઈ કે 15, એમ આપણે બધું ભૂલી જતા હોય, આપણે ધ્યાન રહેતું નથી. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આ પીરિયડમાં સંકેત તાંકની નિષ્ફળતા ત્યાં સુધી આપણે અભ્યાસ કર્યો. હવે પછી નેક્સ્ટ પીરિયડમાં આપણે આગળ અભ્યાસ કરશું.